नमस्कार दर्शक, पिनल सूरत चैनल ना समाचार मा आपनु स्वागत छे। समाचार नी शुरुआत करता पहला जोईए आज ना मुख्य समाचार। सूरत मा बे अलग अलग हेल्थ सेंटर मा शाकभाजी विक्रेताओं नो कोरोना रिपोर्ट पण अलग अलग, एक मा पॉजिटिव तो बीजा मा नेगेटिव। पांडेसरानी खानगी हॉस्पिटले कोरोना दर्दी नो मृतदेह रोड पर रजतो मुकी दीधो। नशाए जिंदगी बगाड़ी, सूरत में गांजा नशा आदि पुत्र निवस्त्र थी महिलाओं पाछ दौड़ो। सूरत में रात बे वगे दारू पीने क्लिनिक चलावता बोगस डॉक्टर लवारा पुलिस ने सौंपी देवाय। तोड़ कर्या बाद लोगों साथे दुर्व्यवहार करनार पुलिस ने दादागिरी नो लाइव वीडियो वायरल। અને એક સાંધે ત્યાં તેર તૂટી જેવી સ્થિતિ, વહીવટી તંત્ર દ્વારા હવે હોમ આઇસોલેશનમાં રહેલા દર્દીઓ માટે ઘાતકી નિર્ણય લેવાયો। વધુ સમાચાર વિગતવાર। સુરતમાં શાકભાજીના એક વિક્રેતાનો કોરોના રિપોર્ટ એક જગ્યા પર પોઝિટિવ અને બીજા જગ્યા પર નેગેટિવ આવતા ચર્ચાનો વિષય બન્યો છે। એટલું જ નહીં પણ અલગ અલગ બે હેલ્થ સેન્ટર પર અલગ અલગ રિપોર્ટ આવ્યા બાદ પાલિકાના હેલ્થ સેન્ટરોમાં ચાલતી લાલિયાવાડી ખુલ્લી પડી ગઈ છે। દેવેન્દ્ર નામના શાકભાજીના વિક્રેતાએ આખરે આ બાબતે ન્યાયની પુકાર લગાડી પાલિકા કમિશનરને જગાડવાનો પ્રયાસ કર્યો છે। સામાજિક કાર્યકર્તા આરતી પટેલે જણાવ્યું હતું કે આ ખૂબ જ દુઃખદ કહેવાય। એક બાજુ આખો દેશ મહામારી સામે ઝઝૂમી રહ્યો છે, વડાપ્રધાન મોદી વેક્સિન માટે લોકોને જાગૃત કરી રહ્યા છે। આવી પરિસ્થિતિમાં રેપિડ ટેસ્ટ રિસોર્ટમાં લોલમ લોલ ચાલી રહી છે। માત્ર 25 મિનિટના સમયમાં જ અમરોલી અને છાપરાભઠા હેલ્થ સેન્ટરની લાલિયાવાડી બહાર આવી છે। ચોક્કસ બેજવાબદાર સામે પગલાં ભરાવા જોઈએ। વધુમાં જણાવ્યું હતું કે શુક્રવારની સવારે અમરોલી માનસરોવર શાક માર્કેટમાં વેપાર કરતા જીતેન્દ્ર દેવરેન પાલિકાના કર્મચારીઓને રિપોર્ટ કઢાવવા સમજણ આપી હતી, જેને લઈ જીતેન્દ્ર નજીકના અમરોલી હેલ્થ સેન્ટર પર રેપિડ ટેસ્ટ રિપોર્ટ કઢાવવા ગયો હતો। બસ માસ્ક નીચે કરતા જ ફરજ પર હાજર એક મહિલા કર્મચારી ભડકી ગઈ હતી અને કહ્યું હતું, અબ તુજે મેં કોવિડ મેં હી ડાલતી હું માસ્ક ક્યુ નીચે કિયા, કહી ધમકી આપી હતી। ત્યારબાદ રિપોર્ટ પોઝિટિવ આવતા 14 દિવસ માટે હોમ ક્વોરન્ટાઇન થઈ જવા જણાવ્યું હતું, જેને લઈ પરિવારમાં ડરનો માહોલ ઊભો થઈ ગયો હતો। વધુમાં જણાવ્યું હતું કે જીતેન્દ્ર આ ઘટના મને કહી એટલે મેં તેને તાત્કાલિક છાપરાભઠા હેલ્થ સેન્ટર પર મોકલી રિપોર્ટ કઢાવતા એ નેગેટિવ આવ્યો હતો। 25 મિનિટના સમયમાં જ કઢાવેલો બીજો રિપોર્ટ નેગેટિવ આવતા હેલ્થ સેન્ટર પર રિપોર્ટ કઢાવતા આવતા લોકો સાથે રમત રમાતી હોય એમ લાગે છે। જોકે હાલ જીતેન્દ્રભાઈ માનસિક તણાવમાંથી બહાર આવી ગયા છે અને આરામ કરી રહ્યા છે। સુરતના પાંડેસરામાં એક ખાનગી હોસ્પિટલના સંચાલકોએ કોરોનાના દર્દીનો મૃતદેહ રોડ પર રજોતો મૂકી દેતા ભારે હોબાળો થયો હતો। વહેલી સવારે બનેલી ઘટના બાદ પોલીસે ઘટના સ્થળે દોડી જઈને વાતાવરણ થાળે પાડી બંને પક્ષકારોને સાંભળ્યા હતા। મૃતકના પરિવારના ગંભીર આક્ષેપ કર્યો હતો કે હોસ્પિટલનું બિલ નહીં ભરતા આવું કૃત્ય કરાયું છે। જોકે હાલ પાંડેસરા પોલીસ તપાસ હાથ ધરી છે। મૃતક ભગવાન નાયકના પિતા ત્રિનાથ નાયકે જણાવ્યું હતું કે પુત્રને 2 દિવસ પહેલા તાવ આવ્યો હતો। આ ડોક્ટરને બતાવ્યું હતું, એમને દવા આપી હતી, જોકે સારું નહીં થતાં અમે ફરી ડોક્ટરને વાત કરી તો હોસ્પિટલ લાવવા પડશે એમ કહ્યું હતું। અમે હોસ્પિટલ લઈ ગયા તો દાખલ કરવું પડશે અને એક્સરે પાડવા પડશે એમ કહી 2500માં સારું થઈ જશે એવું કહ્યું હતું। વધુમાં જણાવ્યું હતું કે એક્સરે પડાવ્યા બાદ વધુ ખર્ચ થશે એવું કહી દવા લઈ આવો એમ કહી 2 દિવસમાં 4500ની દવા મંગાવી હતી। ત્યારબાદ 10-10 હજાર એમ 2 વાર ડિપોઝિટ ભરવા કહ્યું અને આખરે દીકરો મુક્તિ પામ્યો તો મૃતદેહ હોસ્પિટલ બહાર રોડ પર રજોતો મૂકી દરવાજાને તાળા મારી દીધા હતા, જેથી અમે પોલીસને બોલાવી હતી। અમને ન્યાય મળે કે નહીં પણ અમારામાં માનવતા છે એટલે અમે દીકરાના મૃતદેહને લઈ જઈશું અને અંતિમ વિધિ કરી તેની આત્માને શાંતિ આપીશું। મેરા નામ જયરામ દળાઈ હે, મેં પ્રભાસી ઉડિયા સમાજ કા એક ઓર્ગેનાઇઝર હું। તો હમકુ સુબહ ફોન આ ગયા જે ભાઈ એક અમરા ઓડિશા વાલી હે, રામનગર મેં ગુજર ગયા, રામનગર સે એક હોસ્પિટલ મેં ગુજર ગયા। હા, મેં ઇધર આકે દેખા તો કાલ 4:45 ઓ આદિમને ગુજર ગયા થા और डॉक्टर ने 85,000 रुपया इसको मांग किया था। तो गरीब आदमी में इसका पास पैसा नहीं था तो भी तो कुछ कोशिश करेगा ऐसा बोले थे। तो डॉक्टर का साथ इसका साथ कुछ बातचीत हुआ, बातचीत होने का बाद वो जाने का बाद डॉक्टर ने वो पेशेंट को ला के रोड का ऊपर सुला दिया। अगर मैं यही बात बोल रहा है, वो 2 दिन पहले वो डॉक्टर ने बोला था जो करोना पेशेंट है, अगर करोना पेशेंट है
तो ये कोरोना पेशेंट को अंदर कैसे रखा गया जनरल वार्ड में, और जनरल वार्ड में रखने का बाद भी अगर डॉक्टर को वो लोग बिना किट का शायद रोड का ऊपर कैसे सुला दिया। और ये आज ये प्रिया हॉस्पिटल का नाम पे आज ये कलंक है जो डॉक्टर लोग ऐसा क्यों कर रहे हैं। हमको ये समाज का कोई उड़िया हो कोई गुजरात हो जो भाई है आज गुजर जाता है, तो अगर सही सलामत अगर हॉस्पिटल में नहीं रखा जाता तो रोड का ऊपर कैसे सुला दिया, हम इसके लिए जानकारी चाहते हूँ। ये मरने वाले का नाम क्या है? भगवान नायक है। मरने वाला का नाम भगवान नायक है, गांव है मंगलपुर उड़ीसा। अभी आप लोगों की क्या मांगे, क्या कार्रवाई चाहते हो? हम पुलिस वाला जब हम इधर आया तो मैंने डॉक्टर को बोला तो डॉक्टर ने मतलब लग लगा के अंदर ये सुना नहीं है, बोला तू कौन है इधर आने वाला है तू, ऐसा भी मेरे को धमकी दिया। बोला ठीक है मैं अगर मैं कौन है तो मैं अभी जानकारी देता है सबको मैं कौन है। तो फिर हम प्रभासी उड़िया समाज का प्रेसिडेंट को फोन किया, किसी ऑर्गेनाइजर लोग आए, किसी मीडिया लोग को फोन किया, फिर आने के बाद कार्रवाई किया, पुलिस लोग ने अंदर गया, फिर कुछ बातचीत किया तो बोला कागजिया हम दे देगा और वो सबको लेके जाओ। मगर हमको यही जानकारी लेने का है अगर अभी डेड बॉडी कहाँ है? डेड बॉडी को अभी लेके गया है सिविल। सूरत में रोजगारी माटे आवेला अने गांजाना बंधाणी बनेला दीकरानी रोड पर नग्न थई महिलाओ पाछळ दौड़ता पुत्र ने जोई माता पिता नु कलेजू फाटी गयु छे। एक महीना माटे ज कोलकाता थी एकना एक दीकरा पासे रहेवा आव्या हता, पण सूरत मां तो एक गांजानो बंधाणी बनी गयो हतो। શું હાલ થઈ ગયા છે કે આજે એજ્યુકેટેડ હોવા છતાં ભાન ભૂલી આવા ખરાબ કૃત્ય કરી રહ્યો છે? મારો દીકરો આવો તો નહોતો એવી કોલકાતાવાસી વૃદ્ધ માતા પિતાની વ્યથાએ સિવિલના ડોક્ટરોની પણ વિચારતા કરી દીધા છે। માતા પિતાએ જ પુત્રને રૂમમાં બંધ કરવાની ફરજ પડી હતી, ત્યારબાદ હાથપગ બાંધી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો। 108ના કર્મચારીઓએ જણાવ્યું હતું કે યુવક શુક્રવારે પાંડેસરા હાઉસિંગમાં આવેલી પોલીસ ચોકીમાં ઘૂસીને પીએસઆઈની ખુરશી પર બેસી ગયો હતો અને ત્યારથી બહાર કાઢ્યો તો રોડ પર વાહન ચાલકોને ઉભા રાખી વાહનની ચાવી કાઢી લેતો હતો। ત્યારબાદ અચાનક મહિલાઓ યુવતીઓની શારીરિક છેડતી કરી પાછળ દોડતો હતો। આ બધા કૃત્યોથી કંટાળી નજરે જોનાર રાહદારીઓએ ફટકારતા ગાયબ થઈ ગયો હતો। શનિવારના રોજ કોલ આવ્યો કે એક માનસિક બીમાર યુવક ઘરમાં ધમાલ કરી રહ્યો છે। અમે તાત્કાલિક દોડી ગયા હતા, વૃદ્ધ માતા પિતાએ બીમાર પુત્રને રૂમમાં બંધ કરી રાખ્યો હતો। જેમ તેમ રૂમનો દરવાજો ખોલ્યો એને સમજાવીને સ્ટ્રેચર પર સોડાવ્યો હતો, પગ બાંધ્યા નીચે ઉતારીને સિવિલ લઈ આવ્યા હતા। આખા રસ્તે એમના લવારા સાંભળીને દુઃખ થઈ રહ્યું હતું। યુવક નશાનો આદી હતો અને રોજના જથ્થાબંધ ગાંજાનું સેવન કરી રહ્યો હતો। લોકડાઉનને લઈ લશો નહીં મળતા એની આવી હાલત થઈ હોઈ શકે છે। નવાઈની વાત એ છે કે એકના એક દીકરાની આવી હાલત જોઈ વતન કોલકાતાથી આવેલા માતા પિતા ચોધાર આંસુએ રડવા મજબૂર બન્યા છે। વૃદ્ધ પિતાએ જણાવ્યું હતું કે સુરત મેં દોસ્તો કે સાથ રહેકર મેરા બેટા નશેડી બન ગયા હૈ, હમારા એક હી સહારા હૈ સાહેબ, હમ તો એક મહિને કે લીએ બેટે કે પાસ રહીને આયા થે, યહાં તો તસવીરી કુછ અલગ હૈ, યે ક્યા હાલ બના દિયા બેટે ને, કહી પોતાની વ્યથા વ્યક્ત કરતા ડોક્ટરો પણ વિચારમાં પડી ગયા હતા। સુરતમાં હું બીજેપીમાં છું, 18 વર્ષથી ચલાવી રહ્યો છું, તારી દવા કરવી પડશે તું પીટેગા। રાતે 2 વાગે દારૂ પીને ક્લિનિક ચલાવતા બોગસ ડોક્ટરના લવારાએ તમામને ચોંકાવી દીધા છે। એટલું જ નહીં પણ ડોક્ટરની ડિગ્રી બાબતે પૂછવામાં આવતા કોઈ પણ જવાબ ન આવતા અનેક પ્રશ્નો ઊભા થયા છે। નવાઈની વાત એ છે કે શહેરમાં આવા દારૂડિયા ડોક્ટરનું ક્લિનિક 18 વર્ષથી ચાલી રહ્યું છે અને કોઈને ખબર જ નથી। સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયો બાદ આખી ઘટના સામે આવી છે। એટલું જ નહીં પણ વિડીયો વાયરલ કરનાર યુવક સાથે ટેલિફોનિક વાત કરી તમામ હકીકતનું ચિતાર મેળવવાનો પ્રયાસ કર્યો છે। ત્યારબાદ બોગસ ડોક્ટરને પોલીસને સોંપી દેવામાં આવ્યો હતો। યુવકે જણાવ્યું હતું કે હું સામાજિક કાર્યકર છું, લોકોની ફરિયાદ બાદ રાત્રે 2 વાગે ક્લિનિક ચાલુ રાખતા પાંડેસરા હાઉસિંગના ડોક્ટરના આરાધ્ય ક્લિનિક પર ગયો હતો। એમની પાસે કઈ મેડિકલની ડિગ્રી છે તે બાબતે પૂછતા ડોક્ટરે જણાવ્યું હતું કે તે ભાજપમાં છે, સુરત અંબાનંબર ખાતે આવેલ કાર્યાલયની છત્રછાયા હેઠળ દવાખાનું ચલાવે છે, તેમજ તેના વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવશે તો પૂરો કરી દેશે તેવી ધમકી આપી હતી। ત્યારબાદ પોલીસ કાર્યવાહી કરી અને તેના વિરુદ્ધ દારૂ પીધેલાનો કેસ કરવામાં આવેલ અને પોલીસ દ્વારા બીજા દિવસે તેના ડિગ્રીની ખરાઈ કરીને બોગસ ડોક્ટર હોવાનું બહાર આવતા કેસ કરવામાં આવશે તેવી બાહેદારી આપવામાં આવી હતી। પહેલીવાર જોયું કે રાત્રે 2 વાગે દારૂ પીવા માટે ક્લિનિક ખોલાઈ છે અને ભાન ભૂલીને કાયદાના ધજાગરા ઉડાડતા આવા બોગસ ડોક્ટરો વિરુદ્ધ પોલીસ અજાણ છે। હું તો રાત્રે એક મહિલાનો પોલીસ સ્ટેશનથી ફોન આવતા મદદે જઈ રહ્યો હતો, રસ્તામાં ક્લિનિક ખુલેલું જોઈ કોઈ ઘટના તો નથી બની એ જોવા ગયો હતો। ત્યાં જ બંગાળી ડોક્ટર ટેબલ પર સૂઈ રહ્યા હતા, ઝઘડતા ખબર પડી કે પીધેલા છે। વધુમાં જણાવ્યું હતું કે ઊંઘમાંથી ઉઠતાની સાથે જ દાદાગીરી શરૂ કરી દીધી, એટલે મેં વિડીયો લાઈવ કરી નાખ્યો અને કેટલાક સવાલ કર્યા તો મારવાની ધમકી આપી એટલે પોલીસ બોલાવી હતી। જેમની સામે આ બોગસ ડોક્ટરે કબૂલ્યું હતું કે મેં દારૂ પીધો છે, ત્યારબાદ પોલીસ સ્ટેશન લઈ જવાયો અને પોલીસે બોગસ તબીબ તરીકે
क्लिनिक चलावता होवानो केस करवानी पण बाहेधरी आपी छे। आपके पास में डिग्री क्या है? डिग्री नहीं है, आपके पास में डिग्री नहीं है फिर भी आप चला रहे हो? हाँ। और आप चल रहे हो? हाँ। तो आप मतलब किसके हिसाब से चला रहे हो? 18 साल से इसी जगह पे चला? हम आपके पार्टी से हिस्सा लाया, हम बीजेपी का हूँ। अच्छा, आप बीजेपी के हो, इसके लिए आप चला रहे हो? आप बीजेपी के हो? आपका कौन नेता ऐसा है? आप मेरे को मारोगे? पक्का? पक्का आप मुझे मारोगे? आप मुझे मारोगे? आप मुझे मारोगे? आप बीजेपी को इसके लिए आप मारोगे? मारोगे? आप रात को 2 बजे खुला है आपको? भाई साहब, हमारा काम था, मैं खुला हूँ। अरे लेकिन आपके पास में डिग्री क्या है वो मुझे मतलब जाना, मतलब डिग्री की कोई जरूरत नहीं है? आप ये बोल रहे हो डिग्री की कोई जरूरत नहीं है? जैसा समाज सेवा बहुत देख लिया। अच्छा, मेरे जैसा समाज सेवा आपने बहुत देख लिया, मतलब आप ये बोल रहे हो कि समाज सेवा कुछ काम का नहीं है? तू क्या चाहता है बोलना है? मैं ये बोल रहा हूँ, क्या मांगता तेरे को? मैं यही बोल रहा हूँ कि आप रात को 2 बजे आप कैसे खुले हो, मुझे ये नाम समझ में आ रहा है। मेरे पेशेंट ने फोन किया, मैं खुला हूँ। नहीं नहीं, लेकिन आपके पास में मतलब डिग्री नहीं है आपके पास में, आप कैसे चल रहे हो? चला जा। मतलब क्यों आप बीजेपी के आदमी हो इसके लिए चला जा? मतलब आप बीजेपी के कौन से, मतलब कोई होद्दे पे हो क्या? नहीं नहीं, आप मतलब बीजेपी के कोई कार्यकर्ता हो या नेता हो क्या है? चला जा प्लीज भाई, कोई ना ना, चला जा। ना ना, मैं क्या बोल रहा हूँ आपको, तू ये सब नहीं देखने का, चला जा। अरे मैं खाली ये बोल रहा हूँ कि आप बीजेपी के मतलब कौन से नेता हो? हम नेता नहीं हूँ, ना कार्यकर्ता हूँ, ना कुछ हूँ। तो बीजेपी के क्या हो आप? बोलते हो बीजेपी का, बीजेपी को सपोर्ट करते हो, मतलब बीजेपी का कौन से नेता को सपोर्ट करते हो आप? आप कौन से नेता को सपोर्ट करते हो? वो अंबानगर में ऑफिस है ना, वो अंबानगर, कौन सी अंबानगर ऑफिस? अंबानगर आ गए ना। कौन सी अंबानगर ऑफिस? अंबानगर ऑफिस आ गए ना। कौन सी अंबानगर ऑफिस? अंबानगर कौन सी ऑफिस? अंबानगर कौन सी ऑफिस? अंबानगर आ गया ना ऑफिस। कौन सी अंबानगर ऑफिस? वो सीआर पाटिल का ऑफिस है। बराबर, मैं लीधे लो बराबर से। मैं अरे फोटो खींच लो। अरे मैं तो भाई साहब, मैं कब से वीडियो उतार रहा हूँ ना आपसे, मैं तो कब से मतलब 100 नंबर पे फोन किया, पुलिस कंट्रोल में फोन किया, तब से मैं तो आपका वीडियो उतार रहा हूँ। तुम इतना रहो? नहीं नहीं, मैं आपको यही बता रहा हूँ कि आप मतलब कौन से, मतलब कौन सी डिग्री है आपके पास में? रात को 2 बजे आप बैठे हो, डिग्री लिखा है आपको? रात को 2 बजे बैठे हो, मुझे समझ में नहीं आ रहा है आपको रात को 2 बजे आप बैठे हो? हाँ मैं कह रहा हूँ, आप रात को 2 बजे बैठे हो, मेरे को समझ में नहीं आ रहा है। सूरत पुलिस ना जवानो छासवारे विवाद में आवी रहा छे। 2 नंबर वेपार करता लोको पासे रूपया लेवा साथे गरीब लोकोनो तोड़ करिया बाद अपशब्द बोलतो होवाने लईने लोकोने आ पुलिस कर्मचारीनो वीडियो बावानी सोशियल मीडियामां वायरल कर्यो हतो। पुलिसनी दादागीरीनो वीडियो वायरल थतानी साथे पुलिस विभागना उच्च अधिकारी आ मामले तपास शुरू करी छे। सूरत पुलिस सारा काम करता विवादित काम मामले हालमां विवादमां आवी छे। जो कि सूरतना पोलीस जवाने लोकोनी मजबूरीनो फायदो उठावी मात्र तोड़ करी पोताना खिस्सा भरता होवा साथे गरीब लोकोने रजाड़ती होवानी सतत फरियाद सामे आवी रही छे। त्यारे सूरतनी सलाबतपुरा पोलीसना जवानो दादागीरी साथे माथाकूट करतो वीडियो हालमां सोशियल मीडियामां वायरल थयो छे। सूरतना सलाबतपुरा पोलीस मथकमां LRD तरीके डी સ્ટાફમાં ફરજ બજાવતા વિજય સોલંકી અને તેનો રિક્ષાવાળાએ 2 નંબરના વેપાર કરતા લોકો પાસેથી તોડપેટે રૂપિયા લેતા હોય છે। જો કે રૂપિયા લીધા બાદ સતત લોકોનો તોડ કરવા સાથે ગરીબોને હેરાન કરવાની સતત ફરિયાદ સામે આવી રહી છે। ત્યારે પોતાની રિક્ષામાં આવા લોકોનો તોડ કરવા ગયા હતા, જ્યાં પોલીસ તરીકે રૂઆ જાડીને ત્યાં હાજર લોકોને અપશબ્દ બોલ્યા હતા, જેને લઈને આ લોકોએ પોલીસનો ઘેરાવ કર્યો હતો અને રૂપિયા લીધા બાદ ધમકી આપવા સાથે દાદાગીરી કરવા મામલે કહેતા પોલીસની આ હરકતથી ભેરવાઈ ગયો હતો। આ લોકોએ પોલીસનો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરી દીધો હતો। જો કે રૂપિયા લઈને જઈને ગેરકાયદે વેપાર કરાવી તેમની સામે દાદાગીરી કરતા આ વિડીયો વાયરલ થયો છે। વિડીયો વાયરલ થવાની સાથે જ ઉચ્ચ અધિકારી દ્વારા આ મામલે તપાસ શરૂ કરવામાં આવી છે। છેલ્લા 1 અઠવાડિયામાં પોલીસની બળબતાનો પહેલો વિડીયો નથી, જ્યારે અધિકારી દ્વારા આ મામલે તપાસના આદેશ કરવામાં આવે છે, પરંતુ પોતાના પોલીસ કર્મચારીઓના વિરુદ્ધ કાયદેસરના પગલાં લેતા નથી। સુરત શહેર જિલ્લા સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં છેલ્લા 1 સપ્તાહથી ઓક્સિજનની અછત વહીવટી તંત્ર માટે સિરદર્દ સાબિત થઈ રહ્યું છે।
एक सांडे त्यां तेर तूटी जेवी स्थितिमां ऑक्सिजननी डिमांड माटे सप्लाय जाळवी राखवा माटे हवातिया मारी रहेला वहीवटी तंत्र द्वारा हवे होम आइसोलेशनमां रहेला दर्दीओ माटે ઘાતકી નિર્ણય લેવામાં આવ્યો છે। વહીવટી તંત્ર દ્વારા હવે એજન્સીઓને ખાનગી વ્યક્તિ સંસ્થાઓને ઓક્સિજન રિફિલિંગ ન કરવા માટે આદેશ કરવામાં આવતા હોમ આઇસોલેશનમાં સારવાર લઈ રહેલા દર્દીઓની હાલત આગામી દિવસોમાં વધુ કફોડી બનશે। વહીવટી તંત્ર દ્વારા અતિશહેર જિલ્લામાં આવેલ તમામ ઓક્સિજન રિફિલિંગ કરતી એજન્સીઓને સ્પષ્ટ આદેશ ફરમાવી દેવામાં આવ્યો છે। આથી ખાનગી અને સ્વયંસેવી સંસ્થાઓ દ્વારા લાવવામાં આવતા ઓક્સિજનના બોટલ રિફિલિંગ કરવાના રહેશે નહીં, જેને પગલે સુરત શહેર જિલ્લા સહિત નવસારી અને તાપીથી આવતા હોમ આઇસોલેશનના દર્દીઓના પરિવારજનોને પણ નિર્ણયની સીધી અસર થશે। આજે સુરત શહેરમાં 220 મેટ્રિક ટન ઓક્સિજનની આવશ્યકતા સામે માંડમાં 190-200 મેટ્રિક ટનનો જથ્થો સપ્લાય થાય તેવી સંભાવના છે। સિવિલ સ્મીમેર સહિતની ખાનગી હોસ્પિટલોમાં ઓક્સિજનની અછતની બુમરાણ આજે પણ યથાવત રહેવા પામી છે। અત્યાર સુધી સિવિલ સ્મીમેરમાં સ્ટોક રહેતો ઓક્સિજન હવે ભૂતકાળ બની ચૂક્યો છે। રોજનું કમાઈને રોજનું ખાનારા મજૂર વર્ગ જેવી હાલત ઓક્સિજન મુદ્દે વહીવટી તંત્રની થઈ ચૂકી છે, ત્યારે આજે ઓક્સિજન મુદ્દે વહીવટી તંત્ર દ્વારા વધુ એક તબગલી નિર્ણય લેવામાં આવ્યો છે, જે મુજબ હવે શહેરમાં આવેલા તમામ રિફિલિંગ સેન્ટરોને ખાનગી અને એનઓજીના ઓક્સિજનના બોટલ રિફિલિંગ ન કરવા સંદર્ભે જણાવ્યું છે। આ સ્થિતિમાં હવે જે કોરોનાગ્રસ્ત દર્દીઓ પોતાના ઘરે સારવાર લઈ રહ્યા છે તેઓ સૌથી વધુ કફોડી સ્થિતિમાં મુકાઈ ચૂક્યા છે। સુરત શહેરમાં હાલમાં સેંકડો દર્દીઓ હોમ આઇસોલેશન હેઠળ કોરોનાની સારવાર લઈ રહ્યા છે અને તેઓના પરિવારજનો એનજીઓ થકી ઓક્સિજનના બાટલાની વ્યવસ્થા કરી રહ્યા છે। જો કે વહીવટી તંત્ર દ્વારા આજે લેવામાં આવેલા આ નિર્ણયને પગલે હવે દર્દીઓના પરિવારજનોએ ઓક્સિજન માટે વલખા મારવાનો નિશ્ચિતપણે વારો આવશે। સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર હાલ સુરતમાં હોમ આઇસોલેશનમાં રહેલા દર્દીઓ માટે રોજિંદો 4-5 મેટ્રિક ટન ઓક્સિજનની આવશ્યકતા છે। જો કે સરકારી અને ખાનગી હોસ્પિટલોમાં જ્યાં ઓક્સિજનનો જથ્થો આવશ્યકતા અનુસાર પૂરો પાડવામાં તંત્રની હાલત કફોડી થઈ રહી છે, ત્યારે હવે આ નિર્ણયનો ભારે વિરોધ નિશ્ચિત છે। ઓક્સિજન મુદ્દે ભીસમાં મુકાયેલા વહીવટી તંત્ર ઝીરો વેસ્ટ ઓક્સિજનની રણનીતિ બાદ હવે જ્યાં બને ત્યાંથી ઓક્સિજન મેળવવા માટે હવાતિયા મારી રહ્યું છે। સુરત હજીરા ગામના સિંગોતર માતાના મંદિર નજીક આવેલા માતા ફૈયામાં એક 5 વર્ષની બાળકી શંકાસ્પદ રીતે મોતને ભેટેલી હાલતમાં મળી આવતા પોલીસ અધિકારીઓ દોડતા થઈ ગયા હતા। માસૂમ બાળકી સાથે દુષ્કર્મ બાદ હત્યા કરાઈ હોવાની વાત પ્રસરતા લોકો ભેગા થઈ ગયા હતા, જેને લઈ હજીરા પોલીસે તાત્કાલિક બંદોબસ્ત મૂકી દીધો છે। એટલું જ નહીં પણ બાળકીના પ્રાઇવેટ પાર્ટ અને માથાના ભાગે ઈશાના નિશાન મળી આવ્યા હોવાનું પણ જાણવા મળ્યું છે। હજીરા ગામના સિંગોતર માતાના મંદિર નજીક આવેલા માતા ફૈયામાં સંજય ડાયાભાઈ પટેલે બનાવેલી કોલોનીના રૂમમાં એક પરિવાર રહે છે। બાળકી સવારે 10:30 વાગે અચાનક ગુમ થઈ ગયા બાદ પિતાના ઘરે નજીકની ઝાડીમાંથી મળી આવી હતી। પિતા દીકરીના મૃતદેહને ઘરે લઈ આવ્યા હતા, એટલું જ નહીં પણ પોલીસને જાણ કર્યા વગર 1 કલાક સુધી મૃતદેહ ઘરમાં રાખી મૂક્યો હતો। જો કે પોલીસને બાતમી મળતા પોલીસ તાત્કાલિક દોડી આવી હતી અને તપાસમાં શંકાસ્પદ લાગતા તાત્કાલિક ઉચ્ચ અધિકારીઓની જાણ કરતા તમામ દોડતા થઈ ગયા હતા। શંકાસ્પદ મોતને ભેટેલી માસૂમ દીકરીની હત્યા કેસમાં શંકાની સોય પિતા તરફ જઈ રહી હોવાની ચર્ચા ચાલી રહી છે। જો કે પોલીસે તમામ મુદ્દાઓને ધ્યાને લઈ આગળની તપાસ હાથ ધરી છે, સાથે સાથે બાળકીનું ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરાવી દુષ્કર્મ બાદ હત્યા થઈ હોય તો તેના પુરાવા ભેગા કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે। પરિવારે જણાવ્યું હતું કે એમપીના રહેવાસી અને ઘણા સમયથી હજીરામાં મજૂરી કામ કરી પેટીઓ ભરતા આવ્યા છે। આ મોટી દીકરી હતી, ત્યારબાદ 1 દીકરી અને 1 દીકરો છે। આજે આ દીકરી કુદરતી હાજતે જવાનું કહીને નીકળી હતી, માતા રસોઈ બનાવતી હતી, ત્યારબાદ અચાનક ગુમ થયા બાદ મૃત હાલતમાં મળી આવી હતી। પિતા જહાજમાં કલર કામ કરતા હોવાનું જાણવા મળતા સુરતના હજીરા ગામના મધ્યપ્રદેશના પરપ્રાંતીય શ્રમજીવી પરિવારની 4.5 વર્ષની બાળકી પર બળાત્કાર બાદ માસૂમને પટકી પટકીને ક્રૂરતાપૂર્વક હત્યા કર્યાની ચોંકાવનારી ઘટના બની હતી। ડીસીપી વિધિ ચૌધરીએ જણાવ્યું હતું કે બાળકીની હત્યા મામલે અને માથાના ભાગે ઈજાના નિશાન મળ્યા છે। બાળકીની ઈજા પ્રાથમિક દ્રષ્ટિએ જણાતી નથી, અમે મૃતદેહને પીએમ માટે સિવિલ મોકલ્યો છે। પીએમ રિપોર્ટ બાદ વધુ હકીકત માલુમ પડશે। સુરતમાં એક એવો ચોર પકડાયો છે જે પહેલા નવી સિવિલમાં પીપીઈ કીટની ચોરી કરે અને પછી તે પીપીઈ કીટ પહેરી કોવિડ-19 માટેની કિડની હોસ્પિટલમાં જઈ પેશન્ટની નજર ચૂકવી મોબાઈલની ચોરી કરે છે। આ ચોરનો પોલીસે ભાંડો ફોડી નાખ્યો હતો। ખટોદરા પોલીસે મોબાઈલ ચોર પાંડેસરાની રવિન્દ્રનગર સોસાયટીમાં રહેતા તેજસ ઉર્ફે તેજુ રાજેન્દ્ર રાઠોડને સીસીટીવી ફૂટેજના આધારે પકડી પાડીને તેની પાસેથી ચોરીના 5 મોબાઈલમાંથી કુલ 21,500ના મુદ્દામાલ કબજે કર્યા હતા। આ ચોર 2 મહિના પહેલા નવી સિવિલની કોવિડ-19 હોસ્પિટલમાં સર્વન્ટ તરીકે કામ કરતો હતો।
જેથી તેને તમામ ગતિવિધિઓની ખબર હતી. અગાઉ તે પાંડેસરા પોલીસમાં પણ મોબાઈલ ચોરીમાં પકડાયો હતો. સીસીટીવી ફૂટેજમાં તે એક પેશન્ટનો મોબાઈલ ચોરી કરી પીપીઈ કિટની ચેઇન ખોલી ખિસ્સામાં મૂકતો દેખાય છે. ખટોદરા પોલીસે સ્ટાફની પૂછપરછ કરતા તેમાં નવી સિવિલના સ્ટાફના ભૂતકાળના રેકોર્ડમાં રીઢાચોરનું નામ સામે આવ્યું હતું. કોરોનાની મહામારીને લઈને શહેરમાં મોટાભાગના ધંધાઓ બંધ રાખવા પાલિકા અને પોલીસ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. તેમ છતાં વેસુ વીઆઈપી રોડ પર એવી ફિટનેસ જીમમાં સવારે લોકો કસરત કરવા માટે આવ્યા હતા, જેમાં કેટલાક લોકોએ તો માસ્ક પણ પહેર્યું ન હતું, જેના કારણે પોલીસે દંડની કાર્યવાહી કરી હતી. સાથે જ ઉમરા પોલીસ એવી ફિટનેસના સંચાલક તેમજ ચાર જીમ ટ્રેનરોને પકડી પાડી પોલીસ સ્ટેશને લઈ આવી હતી. પોલીસે જીમના સંચાલક રાજેશ પ્રવીણ કાબરાવાલા, ટ્રેનર આનંદ દોલત ચૌધરી, સ્નેહિલ સંજય મકુવાલા, સજેશ ચંદ્રભાનુ અને અંકિત રશ્મિકાંત જીરાવાલાની સામે જાહેરનામા ભંગનો ગુનો નોંધી ધરપકડની કાર્યવાહી કરી છે. સ્થાનિક ચૂંટણી બાદ સંક્રમણ વધતા મનપા તંત્રએ પગલાં ભરવાનું શરૂ કર્યું હતું. એક તરફ લોકડાઉનનો કપરો સમય પૂરો કર્યા બાદ માંડમાંડ શરૂ થયેલા શહેરના જીમો પાલિકાએ ગત માર્ચના એન્ડિંગમાં કોરોનાના કારણે બંધ કરવાની સૂચના આપી હતી, જેને કારણે જીમ સંચાલકોએ પાલિકા કચેરીની બહાર પ્રદર્શનો કરી જીમ શરૂ કરવા પાલિકામાં આવેદન પત્ર આપ્યું હતું. સુરત શહેરના તમામ સમાજના 18 વર્ષથી 65 વર્ષ સુધીના ભાઈ બહેનો માટે સુરતની સેવાભાવી સંસ્થા મુક્તિ તિલક ફાઉન્ડેશન દ્વારા સીઆર પાટીલ કોરોના કવચ વીમા યોજનાના શહેરના ગોપીપીરા વિસ્તારમાં આવેલ શ્રી રત્નસાગર જૈન વિદ્યાશાળામાં તારીખ 1 મેથી શનિવારે સવારે ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ શ્રી સીઆર પાટીલ સાહેબના વરદ હસ્તે શુભારંભ થયો હતો. ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલે જણાવ્યું હતું કે કોરોના કાળમાં લોકો અલગ અલગ પ્રકારે સેવાકીય પ્રવૃત્તિ કરે છે, ત્યારે આ વિશિષ્ટ આયોજન ખરેખર પ્રશંસનીય છે. આખા દેશમાં આ પ્રકારનો પહેલો કાર્યક્રમ છે, આ માટે વડાપ્રધાન મોદીજીએ પણ શુભકામનાઓ પાઠવી છે. સુરેશભાઈ સમાજ અને સંસ્થાને આ કામ માટે અભિનંદન પાઠવું છું. આ યોજનાનું સંચાલન શહેરની જાણીતી સંસ્થા મુક્તિ તિલક ફાઉન્ડેશનના ચેરમેન શ્રી સુરેશ ડી શાહ દ્વારા કરવામાં આવી રહ્યું છે. શહેરના તમામ લોકો માટે કોરોના વીમા કવચ લેવામાં આવશે, જેમાં 18 થી 65 વર્ષ સુધીની વય મર્યાદા છે. આ એસબી લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીની કોરોના રક્ષક પોલિસીની ટર્મ 195 દિવસની છે અને વીમા રકમ 1 લાખની રહેશે. પોલિસી સૌએ ઓનલાઈન લેવાની રહેશે, તેમજ દરેક વ્યક્તિનો સમય બચે તેથી વ્યક્તિએ જાતે જ ઓનલાઈન પોલિસી લેવાની છે, જેમાં એસબીઆઈ લાઈફ ઇન્સ્યોરન્સ કંપની દ્વારા માંગેલા ડોક્યુમેન્ટની પૂર્તિ થતાં પોલિસી મળી જશે. આ પોલિસી તારીખ 1 મેથી 5 મે સુધી લઈ લેવાની રહેશે. આ સમયગાળામાં જ લીધેલી પોલિસીનું પ્રીમિયમ મુક્તિ તિલક ફાઉન્ડેશન દ્વારા પરત કરવામાં આવશે. વ્યક્તિ જાતે ઓનલાઈન પોલિસી લે ત્યારે તેનું પ્રીમિયમ તેની જાતે જ ઓનલાઈન કરવાનું છે. જ્યારે વીમાની પોલિસી મળે ત્યારે પોલિસીની ઝેરોક્સ, આધાર કાર્ડ અને સંસ્થાનું એક ફોર્મ ભરશો એટલે ચૂકવેલી પ્રીમિયમની પૂરેપૂરી રકમ મુક્તિ તિલક ફાઉન્ડેશન દ્વારા પરત આપી દેવાશે. આ યોજના શરૂ કરવાના હેતુ અંગે સુરેશ શાહે કહ્યું કે વર્તમાનમાં કોરોનાની કપરી પરિસ્થિતિ છે, લોકોને નિસ્વાર્થ ભાવે મદદરૂપ થવાના આશયથી આયોજન કરાયું છે. આ યોજના સુરત શહેરના કોઈ પણ સમાજના 18 વર્ષથી 65 વર્ષ સુધીના ભાઈઓ બહેનો માટે છે. સુરેશ શાહ, ચેરમેન મુક્તિ તિલક ફાઉન્ડેશન. આજના કાર્યક્રમમાં આપણે વીમા કવચ યોજનાનું ઉદઘાટન રાખ્યું છે. માન્ય ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના વરદ હસ્તે આજના કાર્યક્રમનું ઉદઘાટન થશે. કાર્યક્રમની અંદર શહેરના 18 વર્ષથી 65 વર્ષ સુધીની વય મર્યાદાના તમામ નાગરિકો માટે આપણે આ વીમાનું કવચ લઈ રહ્યા છીએ. 6.5 મહિના માટેનો આ વીમો છે. એમને 1 લાખ રૂપિયાના વીમાની રકમ મળશે અને લગભગ 600 રૂપિયાથી માંડી અને 1500 રૂપિયા સુધીનું એમને પ્રીમિયમ ભરવાનું આવશે. ઓનલાઈન એસબીઆઈ લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીનો એમને વીમો લેવાનો છે. એ વીમો લીધા બાદ એનું ટોટલ પૂરેપૂરું પ્રીમિયમની રકમ અમારી સંસ્થાની ઓફિસથી, અમારી સંસ્થા તરફથી દાતાઓના દ્વાન દ્વારા એમને મળી જશે પરત. આની અંદર અમે ટાર્ગેટ રાખ્યો છે કે 25,000 લોકો જોડાશે. આવો વિચાર એટલા માટે આવ્યો કે દરેક શહેરની દરેક સંસ્થાઓ કોઈને કોઈ પ્રકારે કોઈ આઇસોલેશન શરૂ કરી રહ્યું છે, કોઈ ઓક્સિજનનું કામ કરી રહ્યું છે, કોઈ ટિફિન સેવા કરી રહ્યું છે. અમને પણ એમ થયું કે આપણે પણ સંસ્થા દ્વારા કંઈક સેવા કરીએ, એવા એક બેઝથી અમને પણ આવો વિચાર આવ્યો. સી આર પાટીલ સાહેબ સાથે ચર્ચા કરી અને એમને કીધું કે આ કાર્ય સરસ છે, તું કર, અને એટલા માટે આપણે આ કોરોના કવચ લોકોને આપી રહ્યા છીએ. 9 એપ્રિલે લકવાગ્રસ્ત કોરોના દર્દીને 10મા માળ પર એડમિટ કરાયા હતા. છેલ્લા 3 દિવસથી આ દર્દી ક્યાં છે તે સિવિલ તંત્રને ખબર નથી. પરિવારજનો છેલ્લા 3 દિવસથી હોસ્પિટલમાં શોધી રહ્યા છે. 2 દિવસ સુધી હોસ્પિટલે ગલ્લાતલા કર્યા બાદ 30મીએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા કહ્યું હતું. ગુમ થયેલા મહારાણી દીન તિવારીના પુત્ર સંજય તિવારીએ આવ્યો હતો. 9 એપ્રિલે પિતાજીને કોરોના આવ્યો હતો ત્યારે 10મા માળ પર એડમિટ કરાયા હતા.
बारमी सुधी पिताजीनी तमाम अपडेट मळती हती त्यारे डॉक्टरोए मने कह्युं हतुं કે તમારા પિતાજીની તબિયત સારી છે એટલે તમે ચિંતા કરતા નહીં। ત્યારબાદ મને કોરોના થતાં હોમ ક્વોરન્ટાઇન થયો હતો, ત્યારથી જ પિતાજી વિશે મને અપડેટ મળતી ન હતી। 26મીએ પિતાજીની તબિયત પૂછવા માટે સિવિલ ગયો ત્યારે હેલ્પ સેન્ટરમાંથી કહેવાયું હતું કે તમારા પિતાજીની ભાળ મળતી નથી, તમે કાલે આવજો। બીજા દિવસે પણ મને આવો જ જવાબ મળ્યો હતો, આરએમઓ પાસેથી પણ વ્યવસ્થિત જવાબ મળ્યો ન હતો। ત્યારબાદ મને કહી દેવાયું કે પોલીસમાં પિતાના ગુમ થયાની ફરિયાદ આપી દો। કોરોના સંક્રમણ અટકાવવા માટે કાપડ માર્કેટને અઠવાડિયા માટે બંધ કરવામાં આવી છે, તેવી જ રીતે ટેક્સટાઇલના વિવિંગ એકમો પણ સ્વૈચ્છિક રીતે 15 દિવસ બંધ રાખવાની અપીલ કરવામાં આવી છે। દેશના અન્ય રાજ્યોની ટેક્સટાઇલ મંડીઓ પણ કોરોના સંક્રમણને કારણે બંધ છે, તો આ સંજોગોમાં ઔદ્યોગિક યુનિટો 15 દિવસ માટે તારીખ 1 થી 15 મે સુધી સ્વૈચ્છિક રીતે બંધ રાખવાનો નિર્ણય આજે વિવર અગ્નિઓની જલસાગર કોમ્પ્લેક્સ સબજેલ નજીક મળેલી મિટિંગમાં લેવામાં આવ્યો હતો। સુરત મહાનગરપાલિકાના ઉધના, બમરોલી, પાંડેસરા, કતરગામ, વેડરોડ, કરાચા, લિંબાયત વગેરે તમામ વિસ્તારના વિવિંગ યુનિટોના માલિકો, સોસાયટીના પ્રમુખો તથા હોદ્દેદારોને હાલની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને સ્વૈચ્છિક બંધ રાખવું કે કેમ તે બાબતે અભિપ્રાય આપવા જણાવવામાં આવ્યો હતો અને તેના આધારે આ નિર્ણય લેવામાં આવ્યો હતો। સુરતની તમામ ટેક્સટાઇલ માર્કેટોને કોરોનાનું સંક્રમણ તોડવા માટે 28મીને બુધવારે સવારથી તારીખ 5મી ને બુધવાર રાત્રિ સુધી 7 દિવસ માટે સ્વૈચ્છિક રીતે બંધ રાખવામાં આવ્યું છે। સરથાણામાં બિલ્ડરે 23 વર્ષીય ડિવોર્સી યુવતીને નોકરી અપાવવાના બહાને પોતાની ઓફિસે બોલાવી બળાત્કાર ગુજાર્યો હતો। બળાત્કારની વાત કોઈને કરી તો જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી। કામરેજ વિસ્તારમાં રહેતી 23 વર્ષીય અનુષ્કા મૂળ મુંબઈની રહેવાસી છે। 2015માં તે પ્રેમલગ્ન કરી પતિ સાથે સુરત રહેવા માટે આવી હતી। પતિ સાથે મનમેળ ન થતાં 2018માં ડિવોર્સ લીધા હતા। ત્યારબાદ તે એકલી રહેતી હતી। હાલ અનુષ્કા કામરેજ ખાતે રહેતી હતી। 1.25 મહિના પહેલા તેની બહેનપણી સાથે સોશિયલ સાઇટ પર ચેટ કરતી વખતે રોંગ નંબર પર ચેટ થવા લાગતા સામેવાળાએ પણ ચેટ કરી હતી। અનુષ્કાએ ત્યારે કહ્યું હતું કે હું તમને ઓળખતી નથી, ભૂલથી રોંગ નંબર લાગી ગયો હતો। ત્યારબાદ ચેટ કરનારે તેનું નામ મહેશ ગોયલ જણાવ્યું હતું। અનુષ્કાએ મહેશને કહ્યું કે તેની નોકરીની જરૂર છે। મહેશે તેણીને યોગી ચોક ખાતે BRTS રોડ પર આવેલા સાયોના પ્લાઝામાં બીજા માળે પોતાની ઓફિસે બોલાવી હતી। અનુષ્કા 22 માર્ચના રોજ ઓફિસમાં ગઈ ત્યારે મહેશે તેની સાથે બળાત્કાર ગુજાર્યો હતો। બળાત્કાર બાદ મહેશ ગોહિલે આ વાતની જાણ કોઈને કરી તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી। અનુષ્કાએ સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે। તેના આધારે પોલીસે મહેશ ગોહિલ વિરુદ્ધ બળાત્કારની ફરિયાદ દાખલ કરી હતી। જહાંગીરપુરા સરોલી બ્રિજ પાસે નહેરમાં નહાવા પડેલા યુવકનું ડૂબી જતા મોત થયું છે। યુવક તેના 3 મિત્રો સાથે નહેરમાં નહાવા માટે આવે ત્યારે વિડીયો બનાવી સોશિયલ મીડિયા પર મૂકતો હતો। 4 મિત્રો નહેરમાં નહાવાનો વિડીયો બનાવવા માટે આવ્યા હતા। તે પહેલા એક યુવકે ગેલમાં આવી બાઇક પરથી ઉતરી શર્ટ કાઢી સીધો જ નહેરમાં પડ્યો હતો, પછી તે બહાર નીકળ્યો ન હતો। તેના 3 મિત્રો પૈકી 1 મિત્રએ પાણીમાં ઉતરી શોધખોળ કરી છતાં પતો લાગ્યો ન હતો। 4 જણાને તરતા પણ આવડતું ન હતું। આ ઘટનામાં સુરત ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી। ફાયરે આવી ગણતરીની મિનિટોમાં વિકાસનો મૃતદેહ પાણીમાંથી કાઢ્યો હતો। મૃતકનું નામ વિકાસ કૈલાશ પવાર છે અને તેની ઉંમર 19 વર્ષની છે, તેમજ તે 18 જણ SMC ક્વાર્ટર્સમાં રહે છે। અગાઉ તે ખાનગી હોસ્પિટલમાં છૂટક મજૂરી કરતો હતો અને હાલમાં બેકાર હતો। વિકાસના પરિવારજનોએ પણ નહેરમાં નહાવા ન જવા માટે તેને અગાઉ વાત કરી હતી। આમ છતાં યુવકો પરિવારની વાત માનતા ન હતા। નહેરમાં પાણી આવતું જેથી પાણીનું વહેણ વધારે હતું। ઉપરથી નહેરમાં 3 ફાટક હતી, જેમાં મોટી નહેરમાં તે નહાવા પડ્યો પછી બહાર નીકળ્યો ન હતો। પરિવારમાં વિકાસ 1નો 1 દીકરો હતો। સુરતમાં કોરોના બીજી લહેરમાં કેસ યથાવત રહેતા સિટીમાં સત્તાવાર રીતે 16 અને જિલ્લામાં 5 મળી કુલ 21 મોત થયા હતા। સિટીમાં નવા 1737 અને જિલ્લામાં 274 મળી કોરોનાના નવા 2011 દર્દી નોંધાયા છે, તો શહેરમાંથી વધુ 2020 અને ગ્રામ્યમાંથી 471 મળી કુલ રેકોર્ડ બ્રેક 2491 દર્દીને રજા અપાઈ હતી। આરોગ્ય વિભાગ પાસેથી મળેલી વિગત મુજબ સુરત સિટીમાં નોંધાયેલા 16 મોતમાં કાપુદ્રાનો 42 વર્ષીય આધેડ, અડાજણનો 56 વર્ષીય પ્રોઢ, વરિયાવી બજારનો 40 વર્ષનો યુવાન, અડાજણના 67 વર્ષના વૃદ્ધ, પર્વતપાટિયાનું 57 વર્ષીય પ્રોઢ, ડભોલીની 58 વર્ષીય પ્રોઢા, ઉધનાની 42 વર્ષની મહિલા, મોરાભાગના 68 વર્ષીય વૃદ્ધ, નાનપુરાના 49 વર્ષીય આધે, ઉત્તરાયણના 71 વર્ષીય વૃદ્ધ, લંબે હનુમાન રોડના 59 વર્ષીય પ્રોઢ, વેસુની 52 વર્ષીય મહિલા, રાંદેના 85 વર્ષીય વૃદ્ધા, વેસુના 57 વર્ષીય પ્રોઢ, ભટાના 53 વર્ષીય પ્રોઢ અને યોગી ચોકના 80 વર્ષીય વૃદ્ધાનો સમાવેશ થાય છે। જ્યારે ગ્રામ્યમાં બારડોલીના 55 વર્ષના પ્રોઢા, બારડોલીના 63 વર્ષીય વૃદ્ધા, મહુવાની 52 વર્ષીય મહિલા, ઓલપાડની 53 વર્ષની મહિલા અને ઓલપાડના 45 વર્ષીય મહિલાનો સમાવેશ થાય છે। સિટીમાં સૌથી વધુ રાંદેરમાં 377 અને અઠવામાં 371 કેસ છે।
સિટીમાં નવા 1737 કેસ સાથે કુલ કેસ 90,445 અને મૃત્યુઆંક 1470 થયો છે. ગ્રામ્યમાં નવા 274 કેસમાં કુલ કેસ 24,648 અને મૃત્યુઆંક 344 છે. સિટી ગ્રામ્ય મહિને કુલ કેસનો આંક 1,15,093 અને મૃત્યુઆંક 1761 છે. સિટીમાં સાજા થનારા દર્દીઓનો આંક 71,220 અને ગ્રામ્યમાં 20,265 મહિને કુલ આંક 91,485 થયો છે. સમાચાર સમાપ્ત કરતા પહેલા જોઈએ આજના મુખ્ય સમાચાર. સુરતમાં બે અલગ અલગ હેલ્થ સેન્ટરમાં શાકભાજી વિક્રેતાઓનો કોરોના રિપોર્ટ પણ અલગ અલગ, એકમાં પોઝિટિવ તો બીજામાં નેગેટિવ. પાંડેસરાની ખાનગી હોસ્પિટલે કોરોના દર્દીનો મૃતદેહ રોડ પર રજતો મૂકી દીધો. નશાએ જિંદગી બગાડી, સુરતમાં ગાંજાના નશાના આદિ પુત્રએ નિવસ્ત્ર થઈ મહિલાઓ પાછળ દોડતો. સુરતમાં રાતે 2 વાગે દારૂ પીને ક્લિનિક ચલાવતા બોગસ ડોક્ટરના લવારા પોલીસને સોંપી દેવાય. તોડ કર્યા બાદ લોકો સાથે દુર્વ્યવહાર કરનાર પોલીસની દાદાગીરીનો લાઈવ વિડીયો વાયરલ. અને એક સાંધે ત્યાં 13 તૂટી જેવી સ્થિતિ, વહીવટીતંત્ર દ્વારા હવે હોમ આઇસોલેશનમાં રહેલા દર્દીઓ માટે ઘાતકી નિર્ણય લેવાયો. આ સાથે સુરત ચેનલના સમાચાર સમાપ્ત થાય છે. નમસ્કાર.